નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન ટેકનોલોજી પ્રકરણ 6 દહન અને જીવત વિશે ચર્ચા કરવાની છે. મિત્રો, આગળ આપણે 1 થી લઈને 5 પ્રકરણના વિડીયો બનાવેલ છે અને ધોરણ 8 સામાજિક જ્ઞાન પ્રથમ ક્ષેત્રના પણ વિડીયો બનાવેલ છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તમે જઈને જોઈ શકો છો. અને આજે આપણે પ્રકરણ 6 વિશે ચર્ચા કરવાની છે. મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બે આઇકન દબાવી દો, એટલે મારી વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. પાંચ શરૂ કરીએ. તમે મીણબત્તીને સળગવાની ઘટનાથી પરિચિત છો મિત્રો, અને મીણબત્તી અને કોલસા જેવા બળતણને સળગવામાં તફાવત આપણે તપાસવાના છે. અહીં કદાચ તમારું અનુમાન સાચું છે કે મીણબત્તીની જ્યોત સાથે સળગે છે અને જ્યારે કોલસામાં તેમ થતું નથી. કોલસામાં તમે બીજા ઘણા એવા બળતણ શોધી શકશો કે તે જ્યોત વગર સળગે છે. કોલસો એ જ્યોત વગર સળગે છે અને સળગવાની રાસાયણિક ક્રિયા અને તેમાં ઉત્પન્ન થતી જ્યોતના પ્રકારો વિશે અહીં આપણે શીખવાના છીએ મિત્રો. હવે દહન એટલે શું? તો આપણે મેગ્નેશિયમની પટ્ટી દહનની પ્રવૃત્તિ ધોરણ 7માં કરેલી. મેગ્નેશિયમના દહનથી મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે અને તથા ઊર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. કોલસાના ટુકડા સાથે એક પ્રવૃત્તિ કરવાની છે. તેમાં કોલસાના ટુકડાને ચીપિયા વડે પકડવાની છે અને મીણબત્તીની જ્યારે જ્યોત નજીક અથવા બુનસેન બંદરની નજીક લાવવાની છે. અને આપણે જોઈશું કે કોલસો હવામાં સળગે છે. આપણે જાણીએ છીએ કે કોલસા પણ હવામાં સળગીને કાર્બન ડાયોક્સાઇડ ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. મિત્રો, જે પદાર્થનું દહન થાય છે તેને દહનશીલ પદાર્થ કહે છે અને તેને બળતર પણ કહે છે. બળતર એ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપમાં જોવા મળે છે. દહન દરમિયાન પ્રકાશ જ્યોત સ્વરૂપે ધગધગતા પ્રકાશ સ્વરૂપે પેદા થાય છે. મિત્રો, અહીં મેગ્નેશિયમનું સળગવું આકૃતિ 6.1માં તમે જોઈ શકો છો. મિત્રો, અહીં એક પ્રવૃત્તિ આપેલ 6.1, એ તમારા શિક્ષકના નિરીક્ષણ રીતે કરવાની છે, તેથી અહીં તેની ચર્ચા નથી કરતા. આપણે પ્રવૃત્તિ 6.2 વિશે ચર્ચા કરી કે તેમાં પણ તમારે કાળજીપૂર્વક પ્રવૃત્તિ કરવાની છે, જેમાં સળગતી મીણબત્તીને ટેબલ પર રાખવાની છે. કાચની ચીમનીને તેની નીચેના લાકડાના ટુકડાનો આધાર આપીને મીણબત્તી પર એવી રીતે ગોઠવવાની છે કે જેથી હવા ચીમનીમાં દાખલ ન થાય, તેમાં હવા ન જાય તેવી રીતે રાખવાની છે. મિત્રો, અહીં ત્રણ ચીમની લીધેલ છે, જેમાં એ, બી અને સી આપેલ છે અને સી ચીમનીને ઢાંકેલ છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આકૃતિ 6.2માં તમે જોયું કે હવે લાકડાના ટુકડાઓ હટાવીને ચીમનીને ટેબલ પર અડવા દેવાની છે અને ફરીથી જ્યોતનું અવલોકન કરવાનું છે. અંતે ચીમની પર કાચની તકતી મૂકો અને ફરીથી જ્યોતને જોવાની છે. ત્રણેય કિસ્સામાં શું થાય છે તેનું અવલોકન કરવાનું છે. મિત્રો, આપણે જાણ્યું કે દહન માટે હવા જરૂરી છે. જ્યારે હવા ચીમનીમાં નીચેથી દાખલ થાય છે ત્યારે કિસ્સા એ, એટલે કે તેમાં મીણબત્તી મુક્ત રીતે સળગી છે. કિસ્સા બીમાં જ્યારે હવા ચીમનીમાં નીચેથી દાખલ થતી નથી અને જ્યારે જ્યોત અસ્થિર થવા લાગે છે અને ધુમાડો ઉત્પન્ન થાય છે. કિસ્સા સીમાં અંતે મીણબત્તી બુજાઈ જાય છે કારણ કે તેને હવા મળતી નથી. એટલે કોઈ પણ વસ્તુને, મિત્રો, આપ જાણી શકે છે કે કોઈ પણ વસ્તુને સળગવા માટે હવા જરૂરી છે. ત્યારબાદ પ્રવૃત્તિ 6.3 આપે છે. લોખંડની તકતી કે તવા ઉપર સળગતું લાકડું કે કોલસો મૂકવાનો છે અને તેને કાચની બરણી પાત્ર કે પ્લાસ્ટિક પારદર્શક બરણીથી ઢાંકી દેવાનું છે અને ત્યારબાદ શું થાય તેનું અવલોકન કરવાનું છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિના કપડાં આગ પકડી લે છે ત્યારે તે આગને ઓલાવા તેને ધાબળા લપેટવા આવે છે, તમે જોયું છે. મિત્રો, અહીં આકૃતિ 6.3માં તમે જોઈ શકો, જેના કપડામાં આગ લાગી છે હોય તેને વ્યક્તિને ફરતે લપેટેલો ધાબળો જોઈ શકો છો. તમે કાગળના ટુકડાને સળગવાનો અનુભવ કર્યો હશે અને મિત્રો, કાગળનો ટુકડો આરામથી સળગી જાય છે, પરંતુ લાકડાના ટુકડાને આપણે દીવાસળીથી સળગાવી શકતા નથી. કારણ કે મિત્રો, કાગળ એ હલકું દળ ધરાવે છે અને લાકડું એ વધારે દળ ધરાવતું હોવાથી તે સળગતું નથી. તેના માટે કેરોસીન નાખવું પડે છે
તેને સળગાવવા માટે. અહીં આકૃતિ 6.4માં જંગલની આગ તમે જોઈ શકો છો કે ઉનાળાની સખત ગરમી દરમિયાન કેટલીક જગ્યાએ સૂકું ઘાસ ઉગે છે અને ઘાસમાંથી તે વૃક્ષ ફેલાય છે અને ખૂબ ઝડપથી આખા જંગલમાં આગ ફેલાય છે, જે ઓસ્ટ્રેલિયામાં ફેલાય તે તમને ધ્યાનમાં આવ્યું તો મિત્રો હાલમાં. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તે તાપમાનને તેનું જ્વલન બિંદુ કહે છે મિત્રો, વ્યાખ્યા રહ્યો. જ્વલનશીલ પદાર્થ ત્યાં સુધી દહન શરૂઆત કરતો નથી જ્યાં સુધી તેનું તાપમાન તેના જ્વલન બિંદુ નીચું હોય. સ્ટવ પર કડાઈને જો લાંબા સમય રાખવામાં આવે તો તેનું રહેલું તેલ સળગી ઉઠે છે. કેરોસીન અને લાકડું ઓરડાને તાપમાને જાતે આગ પકડતું નથી, પરંતુ જો કેરોસીનને થોડું વધુ થોડુંક ગરમ કરવામાં આવે તો તે આગ પકડે છે. તેથી પણ જો લાકડાને થોડું ગરમ કરવામાં આવે તો તે હજુ આગ નહીં પકડે. આનો મતલબ એમ થયો કે કેરોસીનનું જ્વલન બિંદુ લાકડા કરતાં નીચું છે. તેના માટે એક પ્રવૃત્તિ આપશે મિત્રો, પ્રવૃત્તિ 6.4 તપાસી, જેમાં એક કાગળની શીટને વાળીને તેના બે પેપર કપ બનાવવાના છે અને તેમાં એકમાં લગભગ 50 મિલી પાણી ઉમેરવાનું છે. બંને કપને અલગથી મીણબત્તી વડે ગરમ કરવાના છે. મિત્રો અહીં તમે મીણબત્તી અને બે મીણબત્તી અને બે કપ જોઈ શકો છો. એક કપમાં પાણી ઉમેરેલું છે અને ત્યારબાદ તેનું અવલોકન કરવાનું છે. પેપર કપમાં પાણીને ગરમ કરવાનું છે. જો આપણે એક કપને ગરમ કરવાનું ચાલુ રાખીશું તો આપણે તેમાં પાણીને ઉકાળી પણ શકીએ છીએ. કાગળના કપને આપેલી ઉષ્મા અને ઉષ્માવહન દ્વારા પાણીને મળે છે અને માટે પાણીનું હાજરીમાં કાગળ તેનું જ્વલન બિંદુ પ્રાપ્ત કરતું નથી, એટલે તેનું તાપમાન નીચું જતું નથી મિત્રો, અને તેના કારણે કાગળ સળગતો નથી અને દહન પામતું નથી. જ્યારે તેનો પદાર્થનું જ્વલન બિંદુ નીચું હોય તે જ્યોત વડે સળગવાથી આગ પકડી લેતા છે, તેને જ્વલનશીલ પદાર્થો કહે છે. પેટ્રોલ, આલ્કોહોલ, પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ વગેરે જ્વલન બિંદુ પદાર્થોના ઉદાહરણ છે. આપણે આગને કઈ રીતે નિયંત્રિત કરીએ છીએ તેના વિશે ચર્ચા કરીએ. કારખાનાઓમાં ફાટી નીકળતી આગ વિશે જોયું અથવા સાંભળ્યું હશે મિત્રો. જ્યારે ફાયર બ્રિગેડ આવે છે ત્યારે તે પાણી આગ પર પાણી રેડે છે અને પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડે છે, તેથી તેના તાપમાનને તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવવામાં આવે છે અને જે આગને ફેલાતી રોકે છે. પાણીની વરાળ પણ જ્વલનશીલ પદાર્થથી આજુબાજુ ઘેરાય છે, જે હવામાંથી મળતા ઓક્સિજનના પુરવઠાને કાપે છે, માટે આગ બુજાઈ જાય છે. મિત્રો બળતર હવા અને ગરમી કરતાં બળતરનું તાપમાન જે તેવા જ્વલન બિંદુ કરતાં વધારવું, એટલે આ જરૂરિયાતોને કોઈ પણ એક કે વધારે દૂર કરવાથી આગને નિયંત્રિત આવી શકે છે મિત્રો. કે હવા ઓછી આપવામાં કે ગરમી ઓછી આપવામાં તો આગને આપણે નિયંત્રિત કરી શકીએ છીએ. અગ્નિશામકનું કાર્ય એ હવાના પુરવઠાને બંધ કરવાનું અથવા બળતરનું તાપમાન નીચું લાવવાનું કે બંને છે. મિત્રો અહીં આકૃતિ 6.7માં અગ્નિશામકની આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો, જે મોટી ઓફિસોમાં તમને જોવા મળતી હોય છે. જે પાણી સૌથી સામાન્ય અગ્નિશામક છે, પણ કાગળ કે લાકડા જેવા પદાર્થો હોય ત્યારે તે પાણી ઉપયોગમાં આવે છે. મિત્રો વિદ્યુતના સાધનો તથા પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થોથી લાગેલી આગ માટે કાર્બન ડાયોક્સાઇડ એ ઉત્તમ અગ્નિશામક છે. ઓક્સિજન કરતાં CO2 ભારે હોવાને કારણે અગ્નિ ધાબળાની માફક રપેટે છે અને બળતર અને ઓક્સિજન વચ્ચે સંપર્ક કપાઈ જતાં આગ નિયંત્રણમાં આવે છે. CO2નો વધુ એક ફાયદો છે કે તે મોટાભાગે વિદ્યુતના સાધનોને નુકસાન પહોંચાડતો નથી. મિત્રો આ જે તમે જોઈ શકો છો લાલ કલરનું, તેમાં CO2 ભરેલો હોય છે, કાર્બન ડાયોક્સાઇડ. ત્યારે અગ્નિ સામવામાં આવે છે, એટલે કે આગ બુજાવવામાં આવે છે મિત્રો.
ત્યાર પછી મિત્રો દહનના પ્રકારો વિશે ચર્ચા કરીએ. મિત્રો આપણે જાણ્યું કે હવા ઝડપથી સળગે છે અને ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. હવા દહનને ઝડપી દહન કહે છે. ફોસ્ફરસ જેવા પદાર્થો પણ છે જે ઓરડાના તાપમાનને પણ સળગી ઉઠે છે. સળગવાના જે પ્રકારોમાં પદાર્થ અચાનક કોઈ દેખીતી કારણ વગર ભડકો થઈ જતી સળગી જાય છે તેને સ્વયં સ્ફરિત દહન કહે છે. સોરી મિત્રો, મિત્રો તમે તહેવારના દિવસોમાં સામાન્ય રીતે ફટાકડા ફોડીએ છીએ અને જ્યારે ફટાકડાને સળગાવવામાં આવે છે ત્યારે ગરમી, પ્રકાશ અને અવાજની ત્વરિત પ્રક્રિયા થાય છે જે આપણે જોયું છે અને આવી પ્રક્રિયાને વિસ્ફોટ કહે છે. જો ફટાકડાના ઉપર દબાણ લગાડવામાં આવે તો તે પણ વિસ્ફોટ થાય છે. ત્યારબાદ મિત્રો જ્યોત વિશે ચર્ચા કરીએ કે એલપીજીની જ્યોતને ધ્યાનથી નિહાળો અને તેમાં તમને જ્યોતનો રંગ કહી શકો છો કે નહીં તેનું નોંધવાનું છે. મિત્રો આપણે ધોરણ 7માં મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવાનો અનુભવ કર્યો હતો. કોષ્ટક 6.2માં મિત્રો તમારે એવી વસ્તુ આપેલ છે જેમાં જ્યોત થાય છે અને જ્યોત થતી નથી તે નોંધવાનું છે તમારે. જેમ કે મીણબત્તીમાં જ્યોત થાય છે અને મેગ્નેશિયમ, કપૂર, કેરોસીન, સ્ટવને કોલસન તમારે નોંધવાનું છે જ્યોત થાય છે કે થતી નથી. વસ્તુઓ સળગવાનો અનુભવ યાદ ન હોય તો તમે અત્યારે કરી શકો છો મિત્રો. તે વસ્તુઓને સળગાવવાથી જ્યોત પૂરતું થાય છે કે નહીં તે નોંધવાનું છે. મિત્રો મીણબત્તીની જ્યોત અને રસોડાના સ્ટવની જ્યોત તો તમે જોઈ જ હશે. કેરોસીન ને લેમ્પ, મીણબત્તી અને બ્યુરેન બર્નરની જ્યોત જે આકૃતિ 6.9માં તમે જોઈ શકો છો. જ્યોતનું બંધારણ વિશે ચર્ચા કરી જેમાં પ્રવૃત્તિ 6.5 આપેલ છે. એક મીણબત્તી સળગાવવાની છે, ચીપિયાની મદદથી કાચની નળીને પકડવાનું છે તથા તેના એક છેડાને સ્થિર હોય તેવી રીતે જ્યોત ઘેરા ભાગમાં દાખલ કરવાની છે. કાચની નળીના બીજા છેડે પાસે છળકતી દિવાસળી લેવાની છે અને તમે કોઈ જ્યોત દેખાય છે કે જો દેખાય તો આ જ્યોતને જ્યોત જે ઉત્પન્ન કરે છે એ નોંધવાનું છે. જે આકૃતિ તમે 6.10માં જોઈ શકો છો. જે પદાર્થ તેના દહન દરમિયાન બાષ્પીભવન થાય છે તે જ્યોત આપે છે. દાખલા તરીકે કેરોસીન અને તથા પ્રિગ્રેડ મીણ વાટ દ્વારા ઉપર ચાલે છે અને દહન દરમિયાન તેનું બાષ્પીભવન થાય છે જે હવામાં ભળે છે મિત્રો. તથા જ્યોત ઉત્પન્ન અને ઉત્પન્ન કરે છે. બીજી બાજુ કોલસાનું બાષ્પીભવન થતું નથી અને માટે જ્યોત ઉત્પન્ન કરતો નથી. મીણબત્તીની જ્યોત સ્થિર રહે છે અને કાચની તકતી સ્લાઇડને જ્યોતના પ્રકાશિત ભાગમાં દાખલ કરવાની છે. અહીં આકૃતિ 6.11માં તમે જોઈ શકો છો મિત્રો. અહીં આકૃતિ 6.11માં કાચની તકતી કે સ્લાઇડ પર એક કળસ પડતું વર્તુળ બને છે. તે જ્યોતના પ્રકાશિત ભાગમાં રહેલા અને દહન ન પામેલા કાર્બનનો કણો દર્શાવે છે જેના દ્વારા કળસ પડતો તકતી આપણે જોવા મળે છે મિત્રો. ત્યારબાદ તાંબાના તારને જ્યોતના બહારના ભાગમાં સહેજ અંદર રહે તેમ 30 સેકન્ડ માટે પકડી રાખવાનું છે. તેથી તમે નોંધશો કે જે તાંબાનો તાર ભાગમાં જ્યોત વધુ હશે ત્યાં લાલચોર ગરમ થાય છે. ધાતુની ફૂંકવાની નળી વડે સોની જ્યોતની સોરી મિત્રો તે બહારના ભાગોમાં સોનું તથા ચાંદી પીગળવાના માટે હવા જરૂરી છે મિત્રો. અહીં તમે મીણબત્તીની જ્યોતની વિવિધ ભાગ તમે જોઈ શકો છો કે જે ભાગ લાલાશ પડતો જોવે છે જે સૌથી ગરમ છે, જે મધ્યમ આપેલ છે જે મધ્યમ ગરમ છે અને સૌથી ઓછો ગરમ જે નીચેનો ભાગ છે તમે જોઈ શકો છો. અને ન દહન થયેલા મીણની વરાળવાળો ભાગ સૌથી અંદરનો ભાગ તમે જોઈ શકો છો જેથી મીણબત્તી સળગે છે. તે ભાગ સંપૂર્ણ દહનવાળો બહારનો ભાગ ઉપરનો ભાગ હોય છે, અપૂર્ણ દહનવાળો ભાગ મધ્યમ ભાગ હોય છે મીણબત્તીમાં. તેથી આપણે મીણબત્તીના અભ્યાસ કર્યો અહીં.
હવે મિત્રો બળતર એટલે શું તેની માહિતી મેળવી કે ઔદ્યોગિક જરૂરિયાતો ઘરેલું તથા તેમાં માટે ઉષ્મા ઉર્જાના સ્ત્રોત તરીકે મુખ્યત્વે લાકડું કોલસો પેટ્રોલ કેરોસીન હોય છે અને આવા પદાર્થોને બળતર કહે છે એક સારું બળતર એને કહેવાય કે જે તરત જ ઉપલબ્ધ હોય તે સસ્તું હોય અને મધ્યમ દરે હવામાં સારી રીતે દહન પામતું હોય આમ જુઓ તો આવું કોઈ બળતર નથી તેને આદર્શ બળતર કહી શકાય છે આપણે એવું બળતર વિચારવું જોઈએ કે જે ચોક્કસ ઉપયોગ માટે વધારેમાં વધારે જરૂરિયાતો પૂરી કરતું હોય હવે બળતરની કાર્યક્ષમતા વિશે ચર્ચા કરીએ કોલસો તથા એલપીજી જેવા બળતર આપીને કોઈ ચોક્કસ જથ્થામાં આપેલું પાણી ઉકાળવાનું કહેવામાં આવે છે અને તમે કયું બળતર પસંદ કરશો તમારા કારણો અહીં આપવાના છે મિત્રો એક કેગ્રા બળતરનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતી થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તેનું કેલરી મૂલ્ય કહે છે બળતરના કેલરી મૂલ્યને કિલો જૂલ પ્રતિ કેગ્રા એકમથી દર્શાવવામાં આવે છે મિત્રો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખજો કે જે બળતરની ઉષ્માને ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તેનું કેલરી મૂલ્ય કહે છે અને બળતરના કેલરી મૂલ્યને જેના કેલરી મૂલ્યને કિલો જૂલ પ્રતિ કેગ્રા એકમથી દર્શાવવામાં આવે છે મિત્રો ખૂબ આઈમ્પી છે અહીં કોષ્ટક 6.3માં બળતરનું સ્વરૂપ આપેલ છે કે કોલસો છે ઘન સ્વરૂપ છે અને કેરોસીન પ્રવાહી અને વાયુ સ્વરૂપ કુદરતી વાયુ મિત્રો અહીં કોષ્ટક 6.4માં જુદા જુદા બળતરના કેરી મૂલ્ય આપેલ છે જે તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી શકો છો હવે મિત્રો બળતરનું દહન હાનિકારક પદાર્થોનું ઉત્પાદન પ્રેરે છે તેના વિશે ચર્ચા કરી કે બળતરો વધી રહેલા વપરાશ પર્યાવરણ ઉપર નુકસાનકારક અસરો કરે છે કાર્બન ધરાવતા બળતર જેવા કે તે નુકસાન તપાસે મિત્રો તેમાં જે પહેલું જે કાર્બન ધરાવતા બળતરો લાકડું કોલસો અને પેટ્રોલિયમ જે વગેરે દહન ન થાય અને કાર્બનના કણો છોડે છે અને આ કાર્બનના કણો તે શ્વાસમાં સંબંધિત રોગો જેવા કે અસ્થમા કરે છે બીજું કારણ છે મિત્રો જેમાં આ બળતરના અપૂર્ણ સર્ગવાથી કાર્બન મોનોક્સાઇડનું ઉત્પન્ન થાય છે અને આ ઝેરીવાયુ જો બંધ ઓરડામાં ભરાઈ જાય તો તેના કારણે ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ પણ થઈ શકે છે ત્રીજું કારણ છે મોટાભાગના બળતરના દહનને લીધે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્પન્ન થાય છે અને તેના કારણે ગ્લોબલ વોર્મિંગ ફેલાય છે ચોથું કારણ છે કોલસો અને ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને પેટ્રોલ એન્જિન નાઇટ્રોજનના વાયુ સ્વરૂપમાં ઓક્સાઇડ રૂપ ઉત્પન્ન કરે છે અને સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ વરસાદના પાણી સાથે પડીને એસિડ બનાવે છે અને તેના કારણે એસિડ વરસાદ થાય છે અને જે ખેતીના પાક ઇમારતો અને જમીન માટે ખૂબ જ હાનિકારક છે મિત્રો પેટ્રોલ અને ડીઝલના વાહનમાં હવે બળતર તરીકે સીએનજીનો ઉપયોગ થાય છે કારણ કે સીએનજીનું ખૂબ જ ઓછા પ્રમાણમાં હાનિકારક પદાર્થો ઉત્પન્ન કરે છે અને તેના કારણે પ્રદૂષણ ઓછું થાય છે અને સીએનજી એ સ્વચ્છ બળતર છે તેથી થાય એટલો સીએનજીનો વધુ ઉપયોગ કરવો જોઈએ જેથી પર્યાવરણ બચી શકે અને આપણે સ્વસ્થ રહીએ અને વાતાવરણમાં પ્રદૂષણ અટકે મિત્રો અહીંયા પાઠ પૂરો થાય છે જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો વિડીયો જોવા બદલ ધન્યવાદ